नमस्कार विद्यार्थी मित्रों, तपोवन साइंस एकेडमी आपनो हार्दिक स्वागत करे छे। हूँ सतीश सोजित्रा लईने आवुं छुं आपना माटे धोरण 11 रसायण विज्ञाननो चेप्टर नंबर 10। मित्रों, छेला लेक्चरनी अंदर आपणे पोटेशियम अने सोडियम प्रतिक्रियात्मकता ए उपरांत सोलवेना प्रक्रम अने सोडियम कार्बोनेट विषे चर्चा करी हती। आजे आपणे वात करीए प्रश्न नंबर 23, सोडियम क्लोराइड एटले के NaCl। NaCl केवी रीते मेळवामां आवे छे? तेना उपयोग जणावो। हवे NaCl कई रीते मेळवी शकाय तो तमने बधाने ख्याल हशे, तेना उपयोग पण आपणने मोटा भागना ख्याल छे। तो NaCl एटले के सोडियम क्लोराइड आपणने ख्याल छे प्रमाणेनो मुख्य स्त्रोत समुद्र छे, बराबर छे? तो समुद्रनुं पाणी एनो मुख्य स्त्रोत छे, एमांथी ते मेळवी शकाय। तेमां लगभग 2.7 થી 2.9% ક્ષાર સ્વરૂપે હાજર હોય છે સમુદ્રના પાણીની અંદર। 2.7 થી 2.9% ક્ષાર સ્વરૂપે NaCl સોડિયમ ક્લોરાઇડ હાજર હોય છે, અને આપણે એની પ્રોસેસ પણ આપણને ખ્યાલ છે કે સમુદ્રનું પાણી જે છે એ જ્યારે ભરતી આવે છે ત્યારે આગળ કરેલા જે ખાડાઓ હોય જેને અગર તરીકે ઓળખવામાં આવે, એ અગરની અંદર એ બધું જ પાણી ભરાય છે। ત્યાર પછી કુદરતી રીતે એનું બાષ્પીભવન થાય, અને બાષ્પીભવન થવાની સાથે આપણે NaCl મેળવી શકીએ છીએ। તો એ જ આપણે પ્રોસેસ થઈ NaCl મેળવવાની। તો શું કરવું પડે? આપણે સમુદ્ર જળનું બાષ્પીભવન કરીને મીઠું એટલે કે NaCl આપણે મેળવી શકીએ છીએ સોડિયમ ક્લોરાઇડ। વાસ્તવિક રચનાઓ ઘણા બધા દરિયા કિનારે આપણને જોવા મળે છે જેમાં ભરતીના કારણે સમુદ્ર હોય, આગળ ખાડા કરવામાં આવેલા હોય છે જેને અગર તરીકે ઓળખવામાં આવે, જેને મીઠાના અગર તરીકે કહેવાય છે। જ્યારે પણ ભરતી આવે છે ત્યારે પાણી આપોઆપ આ ખાડાની અંદર ભરાય છે, ત્યાર પછી એને રાખી મૂકતા સમયાંતરે એનું આપોઆપ બાષ્પીભવન થાય અને આ સમુદ્રના જે ખાડા ભરેલા છે જેને અગર આપણે કીધું છે એની અંદર આપણને મીઠું પ્રાપ્ત કરી શકાય। આ પદ્ધતિથી મીઠું અથે NaCl મેળવી શકાય છે। આપણા દેશની અંદર ખૂબ જ વિશાળ પ્રમાણમાં દરિયા કિનારો છે, અને બાષ્પીભવનની ક્રિયા દ્વારા લગભગ 50 લાખ ટન મીઠાનું ઉત્પાદન થાય છે। દરિયા કિનારો ખૂબ જ મોટો હોવાથી દરેક જગ્યાએ મીઠું મળી આવે માટે એપ્રોક્સિમેટ વાર્ષિક ઉત્પાદન આશરે 50 લાખ ટન જેટલું જોવા મળશે। હવે અહીંયા જે મળે છે મીઠું એ સંપૂર્ણ શુદ્ધ સ્વરૂપમાં હોતું નથી, એ અશુદ્ધ હોય છે। તો આ અશુદ્ધ સોડિયમ ક્લોરાઇડ જે છે એને ક્ષારીય દ્રાવણમાં સ્ફટિકી કરીને મેળવી શકાય। આ રીતે મળે છે આપણને અશુદ્ધ સોડિયમ ક્લોરાઇડ, એનું ક્ષારીય દ્રાવણમાં સ્ફટિકીકરણ કરવામાં આવે છે, અને સ્ફટિકીકરણ કરીને આપણે શુદ્ધ સ્વરૂપની અંદર મીઠું મેળવી શકીએ। એ ઉપરાંત અશુદ્ધ સોડિયમ ક્લોરાઇડની સાથે અશુદ્ધિની વાત કરીએ તો બીજી અન્ય અશુદ્ધિઓ કઈ કઈ હાજર હોઈ શકે? તો અશુદ્ધિમાં સોડિયમ સલ્ફેટ, એ પણ ક્ષાર છે, કેલ્શિયમ સલ્ફેટ, મેગ્નેશિયમ ક્લોરાઇડ, વગેરે અશુદ્ધિ તરીકે મીઠાની સાથે હાજર હોય છે। એમાં કેલ્શિયમ ક્લોરાઇડ અને મેગ્નેશિયમ ક્લોરાઇડનું અશુદ્ધિનું કારણ મુખ્ય ભેજ શોષક સ્વભાવ છે,
मेग्नेशियम क्लोराइड अने साथे लईए केल्शियम क्लोराइड आपणे शुद्धि स्वरूपे होय छे। आनो स्वभाव केवो छे मित्रों? भेज शोषक। आ एमसीक्यू माटे एक ध्यान में राखवानुं छे, बराबर छे? कि मेग्नेशियम क्लोराइड अने केल्शियम क्लोराइडनो स्वभाव भेज शोषक छे, माटे एसआईएलથી વાતાવરણની અંદરથી ભેજનું શોષણ કરે છે। હવે આપણે કઈ રીતે પ્રક્રિયા આખી કરીએ છીએ? તો શુદ્ધ સોડિયમ ક્લોરાઇડ મેળવવું છે એના માટે અશુદ્ધ ક્ષાર લેવો પડે। અશુદ્ધ ક્ષારને પાણીની થોડી માત્રાની અંદર ઓગાળવામાં આવે અને અદ્રાવ્ય જે અશુદ્ધિઓ છે એને ગાળણ ક્રિયા દ્વારા આપણે દૂર કરી શકીએ। એટલે કે અશુદ્ધ ક્ષાર છે એને શું કરવું પડે? પાણીમાં ઓગાળવામાં આવે, એટલે જે અદ્રાવ્ય અશુદ્ધિઓ છે જેનું દ્રાવ્ય થતું નથી એને ગાળણ દ્વારા શું કરી શકાય? આપણે દૂર કરી શકીએ। હવે એમાંથી અદ્રાવ્ય અશુદ્ધિઓ દૂર થઈ ગઈ છે, છતાં પણ અન્ય અશુદ્ધિઓ હાજર હશે। આ અન્ય અશુદ્ધિઓને દૂર કરવા માટે મિત્રો તેમાંથી એચ સી એલ વાયુ એટલે કે હાઇડ્રોજન ક્લોરાઇડ ગેસિયસ એચ સી એલ વાયુ પસાર કરવામાં આવે। જેનાથી શુદ્ધ સોડિયમ ક્લોરાઇડ પ્રાપ્ત થવાની સાથે અશુદ્ધ જે ક્ષાર હોય એ પાણીની થોડી માત્રાની અંદર ઓગાળવામાં આવે છે અને અશુદ્ધિ અન્ય જે અશુદ્ધિઓ હોય છે કેલ્શિયમ ક્લોરાઇડ કે મેગ્નેશિયમ ક્લોરાઇડ પાણીમાં વધુ દ્રાવ્ય હોવાને કારણે દ્રાવણમાં જ રહી જાય છે। હવે વાયુ પસાર કરીએ છીએ, પરિણામે મિત્રો શું થશે? વાયુ પસાર કરીએ પરિણામે શુદ્ધ સોડિયમ ક્લોરાઇડ જે છે એનું સ્ફટિકીકરણ થશે, એટલે એના સ્ફટિકને આપણે અલગ તારવી શકાય। એ ઉપરાંત કેલ્શિયમ ક્લોરાઇડ અને મેગ્નેશિયમ ક્લોરાઇડ જે છે, જે હમણાં જ આપણે વાત કરી ભેજ શોષક છે માટે એની પાણીમાં દ્રાવ્યતા વધારે હોય વધુ છે માટે એ ક્યાં રહી જશે? દ્રાવણમાં રહે છે। અને એનએસસીએલ જે બને છે એ એનએસસીએલ 1081 કેલ્વિન તાપમાને પીગળે છે, તેની દ્રાવ્યતા એનએસસીએલની 273 કેલ્વિન તાપમાન હોય તો 100 ગ્રામ પ્રાણી પાણીમાં 36 ગ્રામ દ્રાવ્ય થશે અને તાપમાન વધવાની સાથે દ્રાવ્યતામાં વિશેષ વધારો એટલે વધારે પ્રમાણમાં દ્રાવ્ય કરી શકાતું નથી। તો મિત્રો આપણે ઇનશોર્ટ તબક્કાઓની કેટલીક વાત કરી, જેમાં દરિયાનું પાણી જે છે એ અગરમાં લેવામાં આવે, જેનું બાષ્પીભવન થાય એટલે એનએસસીએલ મળશે। આ એનએસસીએલ કેવું હશે મિત્રો? અશુદ્ધ, જેની અંદર જુદી જુદી પ્રકારની અશુદ્ધિ હોય છે। આ અશુદ્ધિઓને દૂર કરવા માટે સૌપ્રથમ આને પાણીમાં લઈને પીગાળવામાં આવે, ત્યાર પછી એનું ગાળણ કરી દઈએ। ગાળણ કરીશું એટલે આમાંથી અદ્રાવ્ય અશુદ્ધિઓ દૂર થઈ ગઈ, હવે એની પાસે બાકી રહી ગઈ છે દ્રાવ્ય અશુદ્ધિ। દ્રાવ્ય અશુદ્ધિને દૂર કરવા માટે એચસીએલ ગેસિયસ પસાર કરવામાં આવે, એચસીએલ વાયુ પસાર કરીએ, પરિણામે એનએસસીએલ જે છે એના સ્ફટિક મળશે એટલે સોલિડ ફોર્મમાં, જ્યારે અન્ય અશુદ્ધિ જે છે એ ક્યાં રહી જશે? દ્રાવણમાં રહી જશે। તો આ સ્ટેપના ઉપયોગ કરીને મિત્રો શુદ્ધ એનએસસીએલ મેળવી શકાય છે। હવે જે શુદ્ધ એનએસસીએલ મળે છે એનું 1081 કેલ્વિન તાપમાને પીગળે છે, એટલે કે ગલનબિંદુ 1081 કેલ્વિન છે, દ્રાવ્યતા 273 કેલ્વિન તાપમાન હોય તો 100 ગ્રામ પાણીની અંદર તેને 36 ગ્રામ જેટલું દ્રાવ્ય કરી શકાય। તાપમાનનો વધારો કરીએ તો જનરલી દ્રાવ્યતા વધે કોઈ પણ સંયોજનની, પરંતુ અહીંયા દ્રાવ્યતા ખૂબ વધારે પ્રમાણમાં વધારો જોવા મળતો નથી। અને ઉપયોગ તો આમના તમને ખ્યાલ હશે કે ઘરેલુ વપરાશની અંદર મીઠા તરીકે આપણે એનએસસીએલનો ઉપયોગ કરીએ છીએ, એ ઉપરાંત સોડિયમને લગતા કેટલાક સંયોજનો જેમ કે સોડિયમ પેરોક્સાઇડ Na2O2, સોડિયમ હાઇડ્રોક્સાઇડ NaOH અને સોડિયમ કાર્બોનેટ Na2CO3 વગેરેના ઉત્પાદન એટલે કે વગેરેની બનાવટ માટે પણ NaCl ઉપયોગી છે। અને ઘણી બધી રિએક્શન હોય જેની અંદર બરફની સાથે મીઠું એટલે કે NaCl ઉમેરવામાં આવે છે, જેના કારણે બરફ જે છે
એની પીગલન ક્ષમતા ઘટાડે છે, લાંબા સમય સુધી બરફ જે છે એ પોતાની સોલિડ ફોર્મની અંદર જાળવી રાખે, એના માટે પણ આપણે NSCLનો વિસ્તૃત પ્રમાણમાં ઉપયોગ કરીએ છીએ. તો આ કન્સેપ્ટ ખરેખર તો આખી બેઝિક માહિતી માટેનો છે, એટલે વ્યવસ્થિત એકવાર વાંચી જવાનો છે. એટલો બધો અગત્યનો પ્રશ્ન નથી કે પૂછવાની શક્યતા હોય. આ પ્રશ્ન નંબર 23 આપણે લખવાની પણ જરૂર નથી, હોમવર્કમાં વ્યવસ્થિત એકવાર વાંચીને તૈયાર કરી નાખવાનો. પ્રશ્ન નંબર 24, NaOH એટલે કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ જેને કોસ્ટિક સોડા કહેવાય, નામ ખાસ યાદ રાખવાનું. ઔદ્યોગિક નામ એટલે કે માર્કેટની અંદર જે નામથી પોપ્યુલર હોય એને કોસ્ટિક કહેવાય, કોસ્ટિક સોડાના નામે ઓળખવામાં આવે છે. એને મેળવવા માટેની કાસ્ટનર ક્લેનર પદ્ધતિ સમજાવું. NaOH કાસ્ટનર ક્લેનર પદ્ધતિ દ્વારા મેળવવામાં આવે છે, તો એ આપણે પદ્ધતિની વાત કરવાની છે. એ ઉપરાંત તેના ગુણધર્મ અને ઉપયોગ જણાવો એવો પ્રશ્ન છે આપણો. તો સૌપ્રથમ વાત કરીએ સોડિયમ હાઇડ્રોક્સાઇડનું ઔદ્યોગિક ઉત્પાદન જે છે એ કાસ્ટનર ક્લેનર કોષ દ્વારા કરવામાં આવે છે, જેમાં સોડિયમ ક્લોરાઇડનું વિદ્યુત વિભાજન કરવામાં આવે છે. આ પદ્ધતિ જે છે એમાં શું કરીએ છીએ આપણે, તો કાસ્ટનર ક્લેનર કોષ વપરાય છે, જેની અંદર શું કરીએ છીએ આપણે, વિદ્યુત વિભાજન. કોનું વિદ્યુત વિભાજન કરીએ છીએ, તો NaCLનું. તો સોડિયમ ક્લોરાઇડનું વિદ્યુત વિભાજન કરીને આપણે સોડિયમ હાઇડ્રોક્સાઇડની અંદર રૂપાંતર કરવા માટે આ પદ્ધતિ દ્વારા પ્રયત્ન કરીએ છીએ. એના માટે લઈએ છીએ આપણે બ્રાઇનનું દ્રાવણ. હવે બ્રાઇનનું દ્રાવણ આ શબ્દ આપણે ઘણીવાર આવે તો ખ્યાલ આવવો જોઈએ. બ્રાઇનનું દ્રાવણ એટલે શું, તો NaCLનું સંતૃપ્ત દ્રાવણ. પાછો શબ્દ આવ્યો સંતૃપ્ત કોને કહેવાય, તો ઉદાહરણ તરીકે લઈએ એક પાણીનો ગ્લાસ છે. આ પાણીના ગ્લાસની અંદર તમે પાણી ભરેલું છે, પાણી છે ને અંદર તમે NaCL ઉમેરો, એક ચમચી ઉમેરીને હલાવો, બે ચમચી ઉમેરીને હલાવો, ત્રણ ચમચી ઉમેરીને હલાવો છો. એક સમય એવો આવે છે જ્યારે NaCL એટલે કે મીઠું જે છે એ પીગળવાનું, ઓગળવાનું બંધ થઈ જશે, બરાબર. તો હવે જે દ્રાવણ બન્યું એવા દ્રાવણને મિત્રો સંતૃપ્ત દ્રાવણ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો આ NaCLનું સંતૃપ્ત દ્રાવણ, જેને બ્રાઇનનું દ્રાવણ કહીશું. તો બ્રાઇનનું દ્રાવણ એમાં મર્ક્યુરી કેથોડ, HG એટલે કે મર્ક્યુરી જે છે એને કેથોડ તરીકે, અને કાર્બન એનોડ તરીકે વપરાય છે, જેનો ઉપયોગ આપણે શેના માટે કરીએ છીએ, વિદ્યુત વિભાજન. તો આ MCQ માટે બંને યાદ રાખવાનું. પ્રશ્ન પૂછી શકાય કે કાસ્ટનર ક્લેનર કોષની અંદર કેથોડ તરીકે કોનો ઉપયોગ થશે, તો મર્ક્યુરી, અને એનોડ તરીકે મિત્રો કાર્બનનો ઉપયોગ લેવામાં આવે છે. હવે કેથોડ એટલે કે ચાર્જ એનો નેગેટિવ, અને એનોડ એટલે ચાર્જ એનો પોઝિટિવ, બરાબર છે. વિદ્યુત વિભાજન કોષમાં આ પ્રમાણેના ચાર્જ જોવા મળે. કેથોડ ઉપર સોડિયમ ધાતુ એ મર્ક્યુરી સાથે જોડાઈને મર્ક્યુરી એમાલગમ સરંચ બનાવે છે, અને એનોડ પર ડાયક્લોરિન વાયુ ઉત્પન્ન થાય છે. રિએક્શન આપણે જોઈએ, હવે NaCL હતું તો Na+, કેથોડ ઉપરની પ્રક્રિયા રિડક્શનની થાય એટલે કે ઇલેક્ટ્રોનો સ્વીકાર કરે અને શું બને, સોડિયમ. ઓક્સિડેશન પ્લસ ઉપરથી ઝીરો એટલે પ્રક્રિયા કઈ જોવા મળે છે, રિડક્શન. તો કેથોડ ઉપર પ્રક્રિયા રિડક્શન થાય, તો એનોડ ઉપર હંમેશા પ્રક્રિયા કઈ થાય, ઓક્સિડેશન. વિદ્યુત વિભાજન કોષ હોય ત્યારે ઓક્સિડેશન થાય, એટલે ઓક્સિડેશન આંક મિત્રો શું થાય, વધે. વધે તો Cl- હતો ગેસિયસ ફોર્મમાં, એ શું કરશે, 1 Cl2 ગેસિયસ બનાવે, અને પ્લસ ઇલેક્ટ્રોન રિમૂવ કરે. અહીંયા ઓક્સિડેશન આંક ઝીરો એટલે માઇનસમાંથી ઝીરો ઓક્સિડેશન આંકમાં વધારો, પ્રક્રિયા ઓક્સિડેશન. તો એનોડ ઉપર પ્રક્રિયા ઓક્સિડેશન થાય, જ્યારે કેથોડ ઉપર પ્રક્રિયા રિડક્શન જોવા મળશે. હવે મિત્રો
અહીંયા આજ સમીકરણ મારે બીજી રીતે લખવું હોય તો આ રીતે લખી શકું કે સોડિયમ પ્લસ હતો એ ઇલેક્ટ્રોનનો સ્વીકાર કરે છે ને, ધ્રુવ કયો હતો તો મર્ક્યુરી, કેથોડ તરીકે કોનો ઉપયોગ કરીએ છીએ મર્ક્યુરી, તો સોડિયમ એ મર્ક્યુરી સાથે જોડાય છે. કોની સાથે? મર્ક્યુરી સાથે જોડાય અને એને એચજી બનાવે, જેને આપણે સોડિયમ સરંજ કહેવાય છે. શું કહેવાય? સોડિયમ સરંજ અથવા તો સોડિયમ એમાલગમ, એમાલગમ પણ શબ્દ વપરાય છે. તો આ બંને વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની. તો અહીંયા મિત્રો આપણે વાત કરીએ પ્રમાણે કેથોડ ઉપર પ્રક્રિયા રિડક્શન, સોડિયમ ઇલેક્ટ્રોનો સ્વીકાર કરે છે અને એનોડ ઉપર પ્રક્રિયા ઓક્સિડેશનની થાય છે. આમ ઓક્સિડેશન રિડક્શનની પ્રક્રિયાને આધારે કેથોડ ઉપર આપણને સોડિયમ મળે છે, એનોડ ઉપર ડાયક્લોરિન વાયુ મુક્ત થતો હશે. બરાબર છે? એમસીક્યુ માટે આ બંને વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. હવે અહીંયા જે સોડિયમ સરંજ બનેલું છે કેથોડ પર, એ સોડિયમ સરંજ લઈએ, એને ડોટ એચજી સોડિયમ સરંજ, એની પ્રક્રિયા પાણી સાથે એટલે કે પાણી ઉમેરવામાં આવે તો આની પાસે આપણને ખ્યાલ છે બે પ્રકારના આયનો હોય, એક ઓએચ માઇનસ ને બીજો કયો હશે? એચ પ્લસ. તો ઓએચ માઇનસ કોની સાથે? પોઝિટિવ સાથે જોડાય, તો એક નીપજ આપે છે એને ઓએચ, એટલે કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ. અને એચ પ્લસના બે અણુ જુદા થઈને શું આપે? એચ ટુ પ્લસ. શું મેળવી શકાય? એચજી. એટલે કે મૂળ અવસ્થામાં આપણને આપણો કેથોડ જે છે એ પાછો મળે. સમીકરણને બેલેન્સ કરી દઈએ તો હાઇડ્રોજનની સંખ્યા 4 થઈ ગઈ, બરાબર છે, અને સોડિયમ અહીંયા હાઇડ્રોજન 4, ઓક્સિજન 1, ઓક્સિજન 1 હોય છે. આ પ્રમાણે સમીકરણને આપણે બેલેન્સ કરી શકીએ. અહીંયા હાઇડ્રોજનની સંખ્યા 4 મિત્રો, ઓક્સિજન 1, ઓક્સિજન 1 છે, અહીંયા 4 ને 1 5 છે, માટે સમીકરણને બેલેન્સ કરવું પડશે. અહીંયા કરી દઈએ 2, માટે 2 આવશે, અને એચજી કેટલા થયા? 2, તો 2. આ પ્રમાણે મિત્રો આપણે સમીકરણને પણ બેલેન્સ કરી શકીએ છીએ. તો આ પ્રમાણે મિત્રો આપણે મેળવી શકાય સોડિયમ હાઇડ્રોક્સાઇડ. ખાસ અગત્યની પ્રક્રિયા છે ધ્યાનમાં રાખવાની. હવે વાત કરીએ આ પ્રક્રિયાના ગુણધર્મો. તો ગુણધર્મની વાત કરીએ એને ઓએચના, તો આપણને ખ્યાલ છે સફેદ રંગનો પદાર્થ છે, પારભાસક છે. આ આપણે લેબોરેટરીની અંદર આને જોઈ શકીશું એને ઓએચને. પારભાસક એટલે કે એપ્રોક્સિમેટ આર પાર દેખાઈ શકે એવું, પરંતુ વાસ્તવની અંદર આખો પ્રકાર પદાર્થ જે છે પારભાસક હોતો નથી, ક્લિયરલી આપણે એકબીજા સાઈડ જોઈ શકતા નથી, એ પ્રકારનો ઘન પદાર્થ છે. 591 કેલ્વિન તાપમાને પીગળે છે. એ ઉપરાંત પાણી સાથે પ્રક્રિયા કરીએ તો તેમાં ઓગળે અને ગરમી ઉત્પન્ન કરે. આ એક ગુણધર્મનો ખાસ ધ્યાનમાં રાખવાનો, પાણી સાથે ઉમેરવામાં આવે તો ગરમી ઉત્પન્ન કરે છે અને પ્રક્રિયા આવે છે ઉષ્માક્ષેપક. અને કોઈપણ ગરમી ઉત્પન્ન કરે એની પ્રક્રિયા હંમેશા કેવી કહેવાશે? ઉષ્માક્ષેપક પ્રકારની પ્રક્રિયા આપે. ને આપણને ખ્યાલ છે એને ઓએચ જે છે શું છે મિત્રો? તો પ્રબળ બેઝ છે, નેચરમાં બેઝિક ગુણધર્મ દર્શાવે છે. બીજું ભેજ શોષક છે. ભેજ શોષક નેચર દર્શાવે છે અને વાતાવરણમાંથી CO2 સાથે પ્રક્રિયા કરે, NaOH પ્લસ CO2 કાર્બન ડાયોક્સાઇડ, તો આપે છે Na2CO3. એટલે કે Na2CO3 આપે છે. અને વાત કરીએ તો અહીંયા સમીકરણને બેલેન્સ કરીએ તો ધારો કે અહીંયા 2 લખી દઈએ તો ઓક્સિજનની સંખ્યામાં ફેરફાર થઈ ગયો, 2 ને 2 કેટલી થઈ ગઈ મિત્રો? 4 થઈ જશે. તો અહીંયા આપણે 2 મૂકીએ તો 6 ઓક્સિજનની સંખ્યા થશે. 6 ઓક્સિજનની સંખ્યા મૂકવા માટે અહીંયા કેટલા મૂકવા પડશે આપણે? 2. તો સોડિયમ 2, અહીંયા સોડિયમની સંખ્યા 4 કરવી પડશે. પ્લસ હાઇડ્રોજન છે એટલે પાણીનો અણુ દૂર કરશે, H2O. તો આ પ્રમાણે સમીકરણ આપણે દર્શાવી શકીએ જેમાં સોડિયમ કાર્બોનેટ બનાવી શકાય.
तो पारवासक से 591 केल्विन तापमान पीगड़े से पानी साथ प्रक्रिया करे तो ये बाष्प सॉरी उष्मा उत्पन्न करे माटे उष्मा क्षेपक प्रक्रिया आपे छे। भेज शोषक छे अने वातावरण में कार्बन डायोक्साइड साथ प्रक्रिया करीने सोडियम कार्बोनेट बनावे छे। मित्रों बात करिए सोडियम हाइड्रोक्साइड ना उपयोगो। उपयोग जेनो उपयोग साबु कागल कृत्रिम रेशम अने रसायणोना उत्पादन माटे अगत्यनुं छे। ए उपरांत पेट्रोलियम शुद्धिकरण माटे उपयोगी छे। एल्युमिनियम नी खनिज बॉक्साइड ना शुद्धिकरण माटे उपयोग में लेवाय छे। सूत्राव कापड़ ने सुवाळू बनाववा एटले के नरम बनाववा उपयोगी छे। ए उपरांत शुद्ध चरबी अने तेल बनाववा माटे अने प्रयोगशाला में प्रक्रियक तरीके उपयोगी छे। अने इंडस्ट्री नी अंदर पण घणी बधी जग्याए सोडियम हाइड्रोक्साइड जे छे एने प्रचंड जथ्थानी अंदर उपयोगमां लेवामां आवे छे। तो मित्रों आ दरेक बाबत ध्यानमां राखवानी मोस्ट टाइमपी प्रश्न छे। सोडियम हाइड्रोक्साइडनी बनावट એમાં ખાસ પ્રક્રિયા યાદ રાખવાની કેથોડ અને એનોડ પરની। તો આપણે આગળ પણ શીખાય એ પ્રમાણે કેથોડ ઉપર હંમેશા પ્રક્રિયા ઓક્સિડેશન રિડક્શનની પ્રક્રિયા થાય બરાબર છે। માટે કેથોડ પર સોડિયમ મળશે અને એનોડ ઉપર ડાયક્લોરિન વાયુ મુક્ત થશે અને પાણીમાં ઉમેરતા આપણે સોડિયમ હાઇડ્રોક્સાઇડ મેળવી શકીએ છીએ। તો આ બાબત મિત્રો ખાસ ધ્યાનમાં રાખવાની છે।